હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે જોઈશું કે હોમમેડ માવો કેવી રીતે બને છે, જેથી તમારે આ માવામાંથી મીઠાઈ કે બીજું કંઈ પણ બનાવવું હોય તમે ઇઝીલી પોતાના ઘરે બનાવી શકો છો। એના માટે બસ આપણને ફૂલ ફેટ દૂધ જોઈશે। મેં આ નોનસ્ટિક કડાઈમાં 1 લીટર મલાઈવાળું દૂધ ગરમ કરવા મૂકી દીધું છે। આપણને એ માટે ફૂલ ફેટ મિલ્ક જ જોઈશે। તમે આમાં ગાયનું દૂધ યુઝ નહીં કરી શકો, તો મીડિયમ ફ્લેમ પર આપણે આ દૂધને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવાનું છે, જેથી આપણું દૂધ તળિયામાં ચોંટે નહીં। આપણે આ દૂધને અડધું થાય ત્યાં સુધી બોઇલ કરીશું, તો આપણે આને અડધું થવા દઈએ। તો તમે જોઈ શકો છો આપણું દૂધ અડધું થઈ ગયું છે। મને આમાં 15 મિનિટ જેટલો ટાઈમ લાગ્યો છે। આપણે આને ધીમા તાપે હજી ગાળું કરવાનું છે અને આને કન્ટિન્યુઅસ આ રીતે હલાવતા રહેવું પડશે, નહીંતર આપણું જે દૂધ છે તળિયામાં ચોંટી જશે। તો સાઈડ પરથી પણ આપણે આ રીતે સ્ક્રેચ કરતા રહેવાનું છે, જેથી સાઈડ પરથી પણ નીકળી જાય। અને આપણે આને 15 મિનિટ હજી બોઇલ કરીશું। પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું દૂધ 1 લીટરમાંથી રિડ્યુસ થઈને 1/4 એટલે કે ચોથા ભાગ જેટલું જ રહી ગયું છે। ટોટલ 30 મિનિટ થઈ છે મને આટલું દૂધ ઉકાળતા। તો આ રીતે સાઈડ પરથી પણ સ્ક્રેચ કરતા રહીશું। અને જો તમે મીઠો માવો બનાવવા માંગતો હોય તો આ સ્ટેજ પર તમે આમાં 1/4 કપ જેટલી ખાંડ નાખી શકો છો, પણ હું અહીં મોળો માવો બનાવું છું તો હું આમાં શુગર એડ નથી કરતી। જો તમે આમાં ખાંડ ઉમેરશો તો ખાંડનું પણ પાણી છૂટશે, તો તમારો માવો બનવામાં હજી બીજી 5-10 મિનિટનો વધારે સમય લાગશે। અને તમે આ રીતની નોનસ્ટિક કડાઈ યુઝ કરો માવો બનાવવા માટે, જેથી એ તળિયામાં ચોંટે નહીં। તો આપણે આને હજી બીજી 10 મિનિટ સતત હલાવતા રહીને બોઇલ કરીશું। તો તમે જોઈ શકો છો 10 મિનિટ બીજી મેં એને સ્લો ફ્લેમ પર કૂક કર્યું છે, તો આપણું દૂધ ઘણું ગાઢું થઈ ગયું છે। ટોટલ 40 મિનિટ થઈ ગઈ છે આ દૂધને કૂક કરવામાં। અને આ જુઓ, આના દાણા દાણા પણ આ રીતે અલગ થવાના ચાલુ થઈ ગયા છે। હવે આ દૂધને આપણું માવો બનવાના સ્ટેજ પર આવી ગયું છે અને આપણે આને 5 થી 7 મિનિટ સુધી હજી કૂક કરવું પડશે સ્લો ફ્લેમ પર। તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણો માવો હવે બસ રેડી થવાનો જ છે। બસ 2-3 મિનિટ હજી લાગશે। આ રીતે કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે અને હજી આને વધારે ગાઢું કરવાનું છે, જ્યાં સુધી પેન છોડવા ના લાગે ત્યાં સુધી એને ગાઢું કરશું। તો આપણો માવો રેડી થઈ ગયો છે। આ પેન પણ છોડવા લાગ્યો છે અને એકસાથે આવી ગયો છે। હવે આપણે આને કાઢી લેશું કોઈક ડીશમાં। ટોટલ મને 50 મિનિટનો સમય લાગ્યો છે માવો બનાવવામાં, અને નોનસ્ટિક કડાઈ યુઝ કરવાથી આ તળિયામાં બિલકુલ ચોંટ્યું પણ નથી। તો હવે આને કાઢી લેશું। તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો હોમમેડ માવો। આને બનાવવામાં થોડીક મહેનત લાગે છે, પણ આ બજારના માવા કરતાં ખૂબ જ શુદ્ધ હોય છે। તમે આ માવાને કોઈપણ મીઠાઈ બનાવવામાં કે કોઈપણ સબ્જીની ગ્રેવી નાખવા માટે યુઝ કરી શકો છો। તમે આ માવાને એરટાઇટ કન્ટેનરમાં ભરીને પૂરા 1 મહિના સુધી ફ્રીઝરમાં અને 3 થી 4 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે।